सब्सक्राइब करो आ चैनल ने। જવું તો પડશે જ. આ વર્ષોથી આ બે દિવસ હું મંદિરે જાઉં છું, એ તું જાણે છે. તે છતાં પણ તું મને હંમેશા ટોકે છે. ચાલ હવે મને મોડું થાય છે, હું નીકળું છું. હા, જો સમયસર નહીં પહોંચો તો મમ્મી ખીજાઈ જશે નહીં? હા, ખીજાઈ પણ જાય. ના બેટા, એવું નથી. હું જ્યારે મંદિરે જાઉં છું ને તો તારી મમ્મીને મળતો હોઉં ને એવું લાગે છે. અને હા, ત્યાંના જે પૂજારી છે ને એ તારી મમ્મીના કુટુંબના ગોર પણ છે. એણે તારા માટે એક છોકરાની વાત પણ કરી છે. તો હાથો હાથ તારો બાયોડેટા આપતો જઈશ. પપ્પા, એ બાયોડેટા આપવાની હવે કોઈ જરૂર નથી. એટલે મે છોકરો શોધી લીધો છે. હે, શું વાત કરે છે? એ મને કે, જો જો એ ભાઈ ક્યાંનો છે, શું કરે છે, કેટલું કેટલું ભણેલો છે? એ તારી જોડે ડોક્ટરી કરે છે ને? હે ને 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 ના પપ્પા. તો પછી લેટ મી ગેસ એ બિલ્ડર છે? ના પપ્પા. તો પછી પોલિટિશિયન છે? હે ને? નો પપ્પા. તો પછી ક્યાંનો રાજા છે કે શું? હા, એવું જ છે. હા, હું કઈ સમજો નહીં. એ પોતાના મનનો રાજા છે. ઓકે, હા, પણ હવે તું મને કહીશ કે છે કોણ? પપ્પા, જે આપણી ઘરની સામે ગેરેજ છે એનો માલિક વિક્રમ. શું? શું ગાંડા જેવી વાતો કરે છે? તને ખબર છે એની ઓકાત શું છે? એક સડક છાપ ગુંડો છે, અભણ છે, અભણ. અરે પપ્પા, હું તો ભણેલી છું ને, ચાલી જશે. જો પૂનમ, હું મજાક નથી કરી રહ્યો, એ તારે લાયક નથી, માટે તું એ બાબતે વિચારવાનું છોડી દે. પપ્પા, હું પણ મજાક નથી કરતી, તમે પણ હવે મારી બાબતે બીજાનું વિચારવાનું છોડી દો. પૂનમ, એક હેસિયત વિનાના અનાથ છોકરા જોડે તારા લગ્ન થાય ને તો સમાજમાં મારી શું ઇજ્જત રહે? મને તો એટલી જ ખબર છે કે વિક્રમ સ્ત્રીઓની ખૂબ જ ઇજ્જત કરે છે. અને એક સ્ત્રીની ઇજ્જત મળે એનાથી વિશેષ એને શું જોઈએ? જીવનમાં હરવા ફરવા ખાવા પીવાને મોજશોખ પૂરા કરવા માટે પૈસાની જરૂર પડતી હોય છે, અને સમાજમાં રહેવા માટે એક સ્ટેટસની જરૂર પડતી હોય છે. આ બેમાંથી એક કઈ વસ્તુ છે પેલા મવાલી પાસે? પપ્પા, મારું ખાવા પીવાનું, હરવા ફરવાનું અને મારા મોજશોખ વિક્રમ વગર બધા જ અધૂરા છે. અને જે માણસ બીજાના સ્ટેટસની કિંમત કરતો હોય એનું પોતાનું સ્ટેટસ તો બધાથી ઊંચું જ હોય ને? આ તું નહીં, તારા પ્રેમનો મત બોલે છે. અને આ તમે નહીં, પણ સમાજમાં તમારો અભિમાન તૂટવાનો ડર બોલે છે. પૂનમ, એક વાત કાન ખોલીને સાંભળી લે, વિક્રમ સાથે લગ્ન કરવાના સપના જોવાનું છોડી દેજે. પપ્પા, હું વિક્રમ સિવાય બીજે લગ્ન કરી લઈશ એ આશા તમે પણ છોડી દો. પૂનમ, આજ પછી વિક્રમ જોડે લગ્ન કરવાની વાત પણ કરી છે ને તો મારું મરેલું મોઢું જોઈશ. પપ્પા, હા બોલ પૂનમ. વિક્રમ, અરે પણ તે પપ્પાને કહેવામાં થોડી ઉતાવળ કરી નાખી. વિક્રમ, તું ચિંતા ન કર, પપ્પાને તો હું મનાવી લઈશ, મને એમનો સ્વભાવ ખબર છે, કાલ સવારે બધું ઠીક થઈ જશે. હવે તું મહેરબાની કરીને કંઈ જ ન કહીશ, પપ્પાને હું વાત કરું છું. ઓકે. હેલો ઉર્વશી. બોલ પૂનમ. તું ઘરે આવ ને, મારે થોડું કામ છે. થોડી વારમાં આવું છું. ઓકે. તો કરતા કેટલી ગરમ. મારી વાત સાંભળ. ચલો પાપા, ઘરે ચલો. Oh, my God.
વિક્રમ, તે મારા પપ્પા પર હાથ ઉપાડીને આપણા પ્રેમના સંબંધ ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધો છે. તે બહુ જ ખોટું કર્યું છે વિક્રમ, બહુ જ ખોટું. પપ્પા, આઈ એમ સોરી, હું તમને વધારે પડતું બોલી ગઈ. તમે સાચા હતા, મેં વિક્રમને ઓળખવામાં બહુ મોટી ભૂલ કરી અને આજે એને મારો વિશ્વાસ તોડ્યો છે અને એ વિશ્વાસઘાતને હું કદી નહીં ભૂલી શકું, કદી નહીં. પપ્પા, તમે કહેશો ત્યાં હું લગ્ન કરવા તૈયાર છું. એક કપ ચા મળશે? હા પપ્પા. સાહેબ, મને પૂનમને મળવા જવા દો, હું જલ્દી પાછો આવી જઈશ, મારા પર વિશ્વાસ રાખો. એમ ના મળાય સાહેબ, પ્લીઝ મને જવા દો. હું પૂનમને નહીં મળું તો બહુ મોટો પ્રોબ્લેમ થઈ જશે, મારે મળવું પડે એમ છે, પ્લીઝ. તને કહ્યું ને, એમ ના મળાય. મારે વિક્રમને મળવું છે, મળી લેવા દો ને સાહેબ. જાઓ, મળી લો. પૂનમ, મને ખબર હતી કે તું જરૂર આવીશ. આખી દુનિયા મને ગુનેગાર સમજે, પણ મને વિશ્વાસ છે કે તું મને ગુનેગાર નહીં સમજે. પૂનમ, કેમ કંઈ બોલતી નથી? સાચી વાત છે, હું તને ગુનેગાર નથી સમજતી, પાપી સમજું છું. પાપી? પાપી? હા, પાપી. જેને મને નાનપણથી ઉછેરીને મોટી કરી, એવા મારા બાપની હત્યાનું પાપ કર્યું છે તે. શું? અંકલની હત્યા? અરે, આ શું બોલે છે તું? એ જે તું સાંભળે છે, દુનિયાની નજરમાં તો આત્મહત્યા કરી છે મારા પપ્પાએ, પણ હું જાણું છું કે તારા કારણે મર્યા છે. પણ ભૂલ મારી જ હતી, મારી જ ભૂલ હતી કે મેં મારા બાપની વાત ન માની અને તારા જેવા ગુંડાને પ્રેમ કર્યો. જે પોતે જ આપેલું વચન 7 દિવસ ન નિભાવી શક્યો, એ પ્રેમમાં આપેલા 7 જન્મોના વચન શું નિભાવવાનો? પ્રેમ વિશ્વાસના તાંતળે બંધાયેલો હોય છે અને એ વિશ્વાસ તે આજે તોડી નાખ્યો છે. અને જ્યાં વિશ્વાસ ન હોય ત્યાં પ્રેમ શક્ય જ નથી. અરે, પણ મારી વાત તો સાંભળ. હવે તું મારી વાત સાંભળ. જેને માની મમતા અને પિતાનું પ્રેમ બંને આપ્યા હોય, એવા મારા બાપની મોતનું કારણ ફક્ત તું, તું તું છે. અને જે ભગવાનના સોગંદ ખાઈને તે પ્રેમનો ઇકરાર કર્યો હતો, એ જ ભગવાનને સાક્ષી માનીને આજે હું કહું છું કે આ પૂનમ આજથી તારા માટે મરી ગઈ છે, મરી ગઈ છે તારા માટે. આજ પછી જો તે મને મળવાની કોશિશ કરી તો મારું મરેલું મોઢું જોઈશ. પૂનમ, મરી ગઈ તારી પૂનમ, તારા માટે મરી ગઈ. પૂનમ, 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 મારી વાત તો સાંભળ. તું ચિંતા ના કર, ભગવાન બધું સારું કરશે. મને તો મારી જાત પર જ વિશ્વાસ નથી રહ્યો
અને તું ભગવાનની વાત કરે છે? હજી કહું છું, એકવાર વિક્રમ વિશે શાંતિથી વિચારી લે. બસ કર ઉર્વશી, પ્લીઝ. જે માણસના લીધે મારા પપ્પાએ આત્મહત્યા કરી લીધી, એ વ્યક્તિ માટે તો શાંતિથી વિચારવાનું કહે છે. પૂનમ, મારી વાત સાંભળ. તું ઉતાવળમાં હંમેશા ખોટા જ નિર્ણયો કરે છે. નિર્ણય તો મેં પહેલા ખોટો લીધો હતો, એને પ્રેમ કરીને. હવે જે મેં નિર્ણય લીધો છે ને, એને ભૂલી જવાનો, એ જ સાચો નિર્ણય છે. અને મને તારી સલાહની કોઈ જરૂર નથી, મને અત્યારે ગાડીની જરૂર છે. અરે આ રહી, હું લઈને જ આવી છું. હા તો ચાલ. પ્લીઝ મને જવા દો, હું પૂનમને મળીને પાછો આવી જઈશ. હું તમને હાથ જોડું છું, પ્લીઝ મને જવા દો. ના સાહેબ, એને ના જવા દેશો, એને બહુ ચરબી છે. હમણાં આપણે પોલીસ વાળાઓને પણ મારતો હતો. ચાલી આવતું. સાહેબ, મારા પર ભરોસો રાખો, હું ખરેખર પાછો આવી જઈશ. હે, એને બહાર કાઢ. લે તારો મોબાઈલ, જા. થેન્ક યુ સર. જીતો, તું જલ્દી પહોંચ, હું આવું છું. આજે તારો વારો છે. તારા લીધે મારું ઝાંઝર બજાર નવરી બજાર બની ગયું. હવે તને નવરો ના કરી નાખું ને તો મારું નામ જતીન ઝાંઝર નહીં, બક્કમ. મારું નામ છે દેવો. આ દેવો કોઈનું દેવું બાકી રાખતો નથી, વ્યાજ સાથે વસૂલ કરે છે. એ કરી નાખવાનો હિસાબ તમામ. Look!
શું કર્યું. જીતુ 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 ના વિક્રમ ઠાકોર ઇઝ વાયલન્ટ. પૂનમ, આપણે ક્યાં જઈએ છીએ એ તો કેમ મને ખબર નહીં, પણ આ શહેરથી હું ક્યાંક દૂર જતી રહીશ. મારો ભગવાન મને જ્યાં લઈ જાય ત્યાં. ઓહ, પણ તું જઈશ ક્યાં? એક કામ કર, તું મારા ઘરે ચાલ. મારા મમ્મી પપ્પા પણ તને દીકરી જ માને છે ને? નહીં, જીવીશ ત્યાં સુધી આ શહેરમાં તો હું નહીં જ રહું, જેથી વિક્રમની યાદનો પડછાયો પણ મારા ભવિષ્ય પર ના પડે. તું બહુ જિદ્દી છે. આલે થોડા રૂપિયા, તને કામ લાગશે. જે મારી જિંદગીમાં જ નથી એની યાદો પણ મારી જિંદગીમાં ન હોવી જોઈએ.